નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે કેપેસિટર વિશે જાણ્યું કે બે સુવાહક તંત્રથી જે રચના બને એને શું કહેવાય? કેપેસિટર કહેવાય. અને કેપેસિટરનું મુખ્ય કામ છે વિદ્યુતભાર કે વિદ્યુત ઉર્જાનો સંગ્રહ કરવાનું છે. અને ગયા લેક્ચરમાં મેં તમને કીધું હતું એમ કે આગળ આપણે જે ભણવાનું છે એ સમાંતર પ્લેટ કેપેસિટર ભણવાનું છે. તો સૌથી પહેલા તો આપણે સમાંતર પ્લેટ કેપેસિટર વિશેનો જે ટોપિક છે એ ભણી લઈએ. તમારી ટેક્સ્ટ બુક પ્રમાણે ટોપિક નંબર 2.11 છે, સમાંતર પ્લેટ કેપેસિટર. તો અહીંયા આકૃતિ જે છે એમાં મેં એક સમાંતર પ્લેટ કેપેસિટર દર્શાવ્યું છે. આ બંને જે છે એ સમાંતર પ્લેટો રાખેલી છે, હવે સમાન ક્ષેત્રફળ A ધરાવતી, બરાબર. બંને પ્લેટ વચ્ચે હવાનું માધ્યમ છે અને બંને પ્લેટ વચ્ચેના અંતરને મેં સ્મોલ d વડે દર્શાવ્યું છે. એટલે આ જે છે એ મિત્રો સિમ્પલ સમાંતર પ્લેટ કેપેસિટરની રચના થઈ ગઈ કે બે પ્લેટો જે છે એને સમાંતર મૂકવાની અમુક અંતરે, જે અંતરને આપણે શું નામ આપ્યું છે? d. અને અત્યારે એમાં બંને પ્લેટ વચ્ચે હવાનું માધ્યમ છે, એટલે કે પરમિટિવિટી શૂન્ય અવકાશની છે, એપ્સિલોન 0 એવું તમે કહી શકો. હવે આ કેપેસિટર જે છે એમાં એક પ્લેટ જે છે એ ધન ભારિત હોય. જેમ કાલે આપણે બે ગોળાની વાત કરી હતી, એક ગોળો ધન ભારિત અને બીજો ગોળો એકલો જ તે ઋણ ભારિત. એવી જ રીતે આમાં એક પ્લેટ જે છે એ ધન ભારિત હોય એટલે એના વિદ્યુત ભારને મેં q વડે દર્શાવ્યું અને એની પૃષ્ઠ ઘનતા, જેને આપણે સિગ્મા કહીએ છીએ, તમે સિગ્મા વડે દર્શાવી શકો. એવી રીતે ઋણ પ્લેટ ઉપર વિદ્યુત ભાર આપણે q કહી શકીએ અને એની પૃષ્ઠ ઘનતા જે છે સિગ્મા વડે દર્શાવી શકાય. તો હવે આ પ્લેટ થી આખી જે રચના તૈયાર થઈ કેપેસિટર થી. તો કેપેસિટરના બહારના બિંદુએ એટલે કે બહારની બાજુએ મારે વિદ્યુત ક્ષેત્ર વ્યાખ્યાયિત કરવું છે કે ભાઈ આ કેપેસિટર છે એની કોઈ બહારના બિંદુએ પરિણામી ક્ષેત્ર કેટલું થશે. તો ધારો કે અહીંયા કોઈ હું બિંદુ ધારી લઉં છું P. હવે આ P બિંદુ પાસે મારે પરિણામી ક્ષેત્ર મેળવવું છે. તો પહેલા તો બંને પ્લેટના ક્ષેત્રની દિશા આપણે દર્શાવવી પડે. આ જે પ્લેટ છે એ ધન છે, તો તમે જાણો છો કે ધન વિદ્યુતભારમાંથી ક્ષેત્ર બહાર તરફ દર્શાવે. એટલે આ ધન પ્લેટમાંથી મેં ક્ષેત્ર બહાર તરફ દર્શાવેલું છે, એટલે આ એની દિશા થઈ. એવી જ રીતે આ ઋણ પ્લેટ છે, તો ઋણ વિદ્યુતભારમાં ક્ષેત્રની દિશા અંદર તરફ દર્શાવાય. એટલે આ ઋણ પ્લેટ માટે ક્ષેત્રની દિશા મેં અંદર તરફ દર્શાવેલી. તો P બિંદુ પાસે આ બંને ક્ષેત્ર જે છે ધન પ્લેટનું અને ઋણ પ્લેટનું પરસ્પર કેવી દિશામાં થશે? વિરોધી દિશામાં થશે. એટલે જો P બિંદુ પાસે આપણે પરિણામી ક્ષેત્ર મેળવવું હોય તો એ બંને ક્ષેત્રની આપણે શું કરવી પડે? બાદબાકી કરવી પડે. તો હવે પરિણામી ક્ષેત્ર આપણે મેળવશું એટલે બાદબાકી કરવી પડશે. એમાં એક પ્લેટનું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શું થાય? σ/2ε0. પહેલા ચેપ્ટરમાં આપણે ગાઉસના નિયમનો બીજો ઉપયોગ શીખી ગયા છીએ કે અનંત સમતલ હોય અથવા કોઈ સમતલ હોય તો એના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર σ/2ε0 થશે. એટલે ધન પ્લેટના લીધે એ જ આવશે, ઋણ પ્લેટના લીધે એ જ આવશે. એટલે બંનેનું મૂલ્ય સમાન થયું પણ દિશા પરસ્પર કેવી છે? વિરુદ્ધ છે, જે તમે અહીંયા બાદબાકીથી જોઈ શકો. એટલે આનું પરિણામી શું થશે? શૂન્ય. એટલે કેપેસિટરના બહારના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર જે છે એ કેવું હોય? શૂન્ય હોય. એવી જ રીતે તમે આ બાજુના બિંદુ માટે પણ વ્યાખ્યાયિત કરી શકો. ધારો કે અહીંયા બહારની બાજુ કોઈ બિંદુ Q આવેલું છે, ત્યાં આપણે પરિણામી વિદ્યુત ક્ષેત્ર મેળવવું છે. તો સૌપ્રથમ આ ઋણ પ્લેટ છે, તો ઋણ પ્લેટનું વિદ્યુત ક્ષેત્ર અંદર તરફ હોય એટલે મેં આ અંદર તરફ દર્શાવ્યું છે. એવી રીતે આ ધન પ્લેટનું ક્ષેત્ર બહાર તરફ હોય એટલે અહીંયા મેં ધન ક્ષેત્ર બહાર તરફ દર્શાવ્યું છે. એટલે આમાં તે બંને જો પરસ્પર કેવી દિશામાં થયા? વિરોધી દિશામાં. એટલે Q બિંદુ પાસે પણ પરિણામી વિદ્યુત ક્ષેત્ર જે છે એ કેવું થશે? શૂન્ય થશે. આ જ રીતે એટલે ટૂંકમાં કેપેસિટરના બહારના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર જે છે એ કેવું હોય? શૂન્ય હોય. હવે અંદરના વિસ્તારની વાત કરીએ કે બંને પ્લેટનો અંદરનો વિસ્તાર એટલે કે કેપેસિટરની અંદરના વિસ્તારમાં ક્ષેત્ર કેટલું હોય? તો અંદર કોઈ બિંદુ ધારી લઈએ, ધારો કે આ કોઈ પણ જગ્યા તમે ધારી શકો.
હવે આ ધન પ્લેટનું ક્ષેત્ર બહાર તરફ આવશે, આ ઋણ પ્લેટનું ક્ષેત્રમાં અંદર તરફ આવશે. તો અહીંયા બંનેના ક્ષેત્ર એક જ દિશામાં થયા એટલે પરિણામી ક્ષેત્ર મેળવવા માટે આપણે શું કરવો પડશે? સરવાળો. એટલે કેપેસિટરના અંદરના વિસ્તારમાં પરિણામી વિદ્યુત ક્ષેત્ર બંને પ્લેટના વિદ્યુત ક્ષેત્રના સરવાળા જેટલું થાય. હવે બંનેનું સૂત્ર મૂકો. પ્લસ માટે સિગ્મા અપોન 2 એપ્સિલોન 0, એવી જ રીતે માઇનસ માટે સિગ્મા અપોન 2 એપ્સિલોન 0. એટલે ટોટલ 2 સિગ્મા અપોન 2 એપ્સિલોન 0 થશે. 2 કેન્સલ કરો તમે એટલે વિદ્યુત ક્ષેત્ર કેટલું થશે? સિગ્મા અપોન એપ્સિલોન 0. એટલે કેપેસિટરના અંદરના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોતું નથી. એ સિગ્મા અપોન એપ્સિલોન 0 જેટલું થાય અને એની દિશા ધન થી ઋણ તરફ હોય, જેમ અહીંયા દર્શાવેલી. અને વિદ્યુત ક્ષેત્રની દિશા આપણે પહેલા ચેપ્ટરમાં ભણી ચૂક્યા છીએ. હવે અંદરના વિસ્તારમાં બધી જ જગ્યાએ સમગ્ર વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર જે છે એ કેવું હોય? એક સમાન હોય. પરંતુ વ્યવહારમાં જે કેપેસિટર સમાંતર પ્લેટ કેપેસિટર વપરાય છે એની પ્લેટના જે છેડાઓ છે એટલે કે કેપેસિટરના છેડાઓ તરફ વિદ્યુત ક્ષેત્ર જે છે એ થોડુંક બહાર તરફ વળે છે, વક્ર વળે છે. આ બહાર તરફ ક્ષેત્ર રેખાઓ જે બહાર તરફ વળવાની જે ઘટના છે એને ફ્રિંગિંગ ઓફ ધ ફિલ્ડ કહેવાય. એટલે કે ક્ષેત્રનું બહાર તરફ વળવું. પણ d² વેરી વેરી ગ્રેટર ધેન a માટે d² વેરી વેરી ગ્રેટર ધેન a માટે તમે એ અસર જે છે એ શું કરી શકો? અવગણી શકો. અને અત્યારે આપણી સમજણ માટે એ અસર આપણે અવગણીએ છીએ. તો ટૂંકમાં કેપેસિટરની અંદર વિદ્યુત ક્ષેત્ર કેટલું છે? સિગ્મા અપોન એપ્સિલોન 0 જેટલું. હવે એની ઉપરથી મારે સ્થિતિમાન વ્યાખ્યાયિત કરવું છે. તો સ્થિતિમાનનું સૂત્ર V બરાબર શું થશે? E into D. આપણે આગળ E into R લખતા, પણ અહીંયા બે પ્લેટ વચ્ચેનું અંતર જે છે કેટલું છે? D છે. એટલે V બરાબર આપણે શું લખીએ છીએ? E into D. હવે E ની કિંમત મૂકીએ એટલે સિગ્મા અપોન એપ્સિલોન 0. એટલે આ સમાંતર પ્લેટ કેપેસિટર માટે સ્થિતિમાનનું સૂત્ર મળ્યું એક રીતે. હવે એની ઉપરથી આપણે કેપેસિટન્સ વ્યાખ્યાયિત કરી શકીએ. આગળની થિયરીમાં આપણે કેપેસિટન્સનું સૂત્ર ભણી ગયા. C બરાબર શું થાય? Q upon V. હવે Q ની જગ્યાએ સિગ્મા into A લખીએ ગયા. પહેલા ચેપ્ટરમાં પૃષ્ઠ ઘનતા ભણી ગયા. સિગ્મા બરાબર થાય Q upon A. તો Q બરાબર શું થશે? સિગ્મા into A. એટલે અહીંયા મેં Q ની કિંમત મૂકી છે સિગ્મા into A. હવે V નું સૂત્ર તો આપણે ઉપર મેળવેલું છે એટલે V ની કિંમત મૂકો. સિગ્મા સિગ્મા કેન્સલ થશે. એપ્સિલોન 0 જે છે છેદનો છેદ અંશમાં જશે એટલે ઉપર થશે એપ્સિલોન 0 into A અને છેદમાં શું આવશે? D. એટલે સમાંતર પ્લેટ કેપેસિટર માટે કેપેસિટન્સનું આ સૂત્ર થઈ ગયું C બરાબર એપ્સિલોન 0 A upon D. એપ્સિલોન 0 ને આપણે શૂન્ય અવકાશની પરમિટિવિટી કહીએ છીએ, જેની કિંમત 8.85 × 10⁻12 થાય. A જે છે એને પ્લેટનું ક્ષેત્રફળ કહેવાય અને D જે છે એ બંને પ્લેટ વચ્ચેનું અંતર દર્શાવે છે. અત્યારે બંને પ્લેટ વચ્ચે હવાનું માધ્યમ છે એટલે પરમિટિવિટી જે છે એ શેની છે? શૂન્ય અવકાશની છે, એપ્સિલોન 0. હવે જો ધારો કે આપણે 1 ફેરેડેનું કેપેસિટર બનાવવું છે કે જેનું મૂલ્ય 1 ફેરેડે હોય અને બંને પ્લેટ વચ્ચેનું અંતર આપણે 1 સેન્ટીમીટર રાખવું છે. તો પ્લેટનું ક્ષેત્રફળ કેટલું થાય એ આપણે મેળવવું છે. એટલે હું આમાંથી A ને સૂત્રનો કરતા બનાવું તો A બરાબર સૂત્ર મને મળશે C into D છેદમાં એપ્સિલોન 0. હવે તમે C ની કિંમત મૂકો 1 ફેરાડે. D એટલે 1 સેન્ટીમીટર એને મીટરમાં ફેરવવાનું છે આપણે 0.01 મીટર અથવા 1 × 10⁻2 મીટર. એટલે C ની કિંમત મૂકો, D ની કિંમત મૂકો, એપ્સિલોન 0 મૂકો. એટલે એપ્સિલોન ની કિંમત 8.85 × 10⁻12. તો આનું સાદુરૂપ આપશો એટલે એપ્રોક્સ તમને જવાબ 10⁹ મીટર સ્ક્વેર જેટલો મળશે. અત્યારે મેં ટેક્સ્ટ બુક પ્રમાણે લખ્યું છે એક્ઝેક્ટ 10⁹ એટલે 10⁹ નો ક્રમ આવશે, કેમ કે 1 ભાગ્યા તમે 8.85 કરો એટલે એક્ઝેક્ટ આ નહીં આવે,
પણ ટેક્સ્ટ બુક પ્રમાણે ખાલી મેં એપ્રોક્સ કરીને લખ્યું છે. એટલે એ કિંમત કેટલી આવશે? 10⁹ મીટર સ્ક્વેર જેટલી. અને એના આધારે તમે વિચારો કે જો તમારે 1 ફેરેડેનું કેપેસિટર બનાવવું હોય તો પ્લેટનું ક્ષેત્રફળ 10⁹ મીટર સ્ક્વેર રાખવું પડે. હવે 10⁹ મીટર સ્ક્વેર એટલે એપ્રોક્સ તમે ગણો તો એ 1000 કિલોમીટર સ્ક્વેર થયું. અથવા લંબાઈ અને પહોળાઈના આધારે ગણો તો એની લંબાઈ 30 કિલોમીટર થઈ એપ્રોક્સ અને પહોળાઈ પણ કેટલી થઈ? 30 કિલોમીટર થઈ. તો મિત્રો તમે સમજી શકો છો કે પ્રેક્ટિકલી આવું કેપેસિટર બનાવવું શક્ય નથી. 30 કિલોમીટર લંબાઈ ધરાવતી પ્લેટ બનાવવી કઈ રીતે? એવી જ રીતે 30 કિલોમીટર પાસે એની પહોળાઈ હોવી જોઈએ. 30 કિલોમીટર તો દૂરની વાત છે. નોર્મલ તમે ગણો તો 1 કિલોમીટર લાંબી પ્લેટ બનાવવી બહુ મુશ્કેલ થઈ જાય. એટલે મારો કહેવાનો અર્થ એવો છે કે વ્યવહારમાં ફેરેડે એકમ જે છે એ ખૂબ મોટો એકમ થઈ જાય. જો તમને યાદ હોય તો આની પહેલાની થિયરીમાં મેં કીધું હતું કે વ્યવહારમાં ફેરેડે ખૂબ મોટો એકમ છે. વ્યવહારમાં વપરાતા એકમો જે છે કેપેસિટર માટે માઇક્રો, નેનો કે પાઇકો છે. અને શું કામ ફેરેડે મોટો એકમ થાય છે? તો જો એની માટે લંબાઈ અને પહોળાઈ ખૂબ વધી જાય. એટલે કે એવા કેપેસિટરનું ક્ષેત્રફળ ખૂબ વધારે આવે જે બનાવવું શક્ય નથી. એટલા માટે વ્યવહારમાં એનો એકમ માઇક્રો કે પાઇકો ફેરાડે એવી રીતે વાપરવામાં આવે. તો 2 માર્કમાં આ થિયરી તમને પૂછવી હોય તો પૂછી શકે કે સમાંતર પ્લેટ કેપેસિટર સમજાવો. એટલે એની માટે તમારે અહીંયા સુધી સમજાવવાનું હોય છે. એટલે આની અંદર ખાસ સમાંતર પ્લેટ કેપેસિટરનું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર યાદ રાખજો અને આપણે કેપેસિટન્સનું આ બીજું સૂત્ર જે મેળવ્યું છે એ યાદ રાખજો. છતાં કોઈ પણ ડાઉટ કે કોઈ વસ્તુ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં અથવા તો WhatsAppમાં મેસેજ દ્વારા જણાવી શકો.